ગીતા માર્ગ સંપૂર્ણ ભગવદ્ ગીતાનો સચિત્ર સાર. અધ્યાય 1 અર્જુન વિષાદયોગ અર્જુનનો શોક. આ પ્રથમ અધ્યાય અર્જુન વિષાદયોગમાં કુરુક્ષેત્રના મેદાનમાં મહાયોદ્ધા અર્જુન પોતાના જ પરિવારજનોને સામે જોઈને શોકમાં ડૂબી જાય છે. યુદ્ધના ભયંકર પરિણામોનો વિચાર કરીને તે શસ્ત્રો હેઠા મૂકી દે છે અને યુદ્ધ કરવાની ના પાડી દે છે. આમ આ અધ્યાયનો સાર એ છે કે કેવી રીતે મોહ અને શોક એક યોદ્ધાને તેના કર્તવ્ય પથથી ભટકાવી શકે છે, જે ગીતાના જ્ઞાન માટેની ભૂમિકા તૈયાર કરે છે. અધ્યાય 2 સાંખ્યયોગ જ્ઞાન, આત્મા અને કર્મનો ઉપદેશ. આ બીજા અધ્યાય સાંખ્યયોગમાં શ્રીકૃષ્ણ અર્જુનના શોકને દૂર કરવા માટે આત્માનું અમરત્વ સમજાવે છે. તેઓ કહે છે કે આત્મા ક્યારેય મરતો નથી, તે માત્ર જૂના શરીર છોડી નવા શરીર ધારણ કરે છે. આથી શોક છોડીને ફળની ચિંતા કર્યા વિના કર્તવ્ય કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. આ અધ્યાયનો સાર એ છે કે આત્મા અમર છે અને ફળની ઈચ્છા વિના કર્મ કરવું એ જ સાચો યોગ છે. અધ્યાય 3 કર્મયોગ કર્તવ્યનો માર્ગ. આ ત્રીજા અધ્યાય કર્મયોગમાં ભગવાન શ્રીકૃષ્ણ સમજાવે છે કે કર્મ કર્યા વિના કોઈ રહી શકતું નથી, તેથી કર્મ છોડવાનો વિચાર ખોટો છે. તેમણે આસક્તિ અને ફળની ઈચ્છા વિના માત્ર કર્તવ્ય સમજીને કાર્ય કરવાનો ઉપદેશ આપ્યો. આમ આ અધ્યાયનો સાર એ છે કે નિષ્કામ ભાવથી કરેલું કર્મ જ મનુષ્યને બંધનમાંથી મુક્તિ અપાવે છે. અધ્યાય 4 જ્ઞાન કર્મ સંન્યાસ યોગ જ્ઞાન અને દિવ્ય જન્મનું રહસ્ય. આ ચોથા અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગમાં શ્રીકૃષ્ણ પોતાના દિવ્ય જન્મ અને કર્મોનું રહસ્ય ખોલે છે. તેઓ કહે છે કે જ્યારે પણ ધર્મની હાનિ થાય છે ત્યારે તેઓ અવતાર લે છે. તેમણે સમજાવ્યું કે જ્ઞાનરૂપી અગ્નિ બધા કર્મોના બંધનને બાળીને ભસ્મ કરી દે છે. આ અધ્યાયનો સાર એ છે કે સાચા જ્ઞાનની પ્રાપ્તિથી કર્મ બંધનકારક રહેતું નથી. અધ્યાય 5 કર્મ સંન્યાસ યોગ કર્મયોગ ભાવનાથી કરેલું કર્મ. આ પાંચમા અધ્યાય કર્મ સંન્યાસ યોગમાં ભગવાન સ્પષ્ટ કરે છે કે સાચો સંન્યાસ કર્મોનો ત્યાગ નથી, પરંતુ કર્મોના ફળનો ત્યાગ છે. જે વ્યક્તિ બધું ભગવાનને સમર્પિત કરીને અનાસક્ત ભાવથી કર્મ કરે છે તે સંસારમાં રહેવા છતાં કમળના પાનની જેમ પાપથી લેપાતો નથી. આ અધ્યાયનો સાર એ છે કે નિષ્કામ કર્મયોગ સંન્યાસ જેટલો જ શ્રેષ્ઠ અને સરળ માર્ગ છે. અધ્યાય 6 આત્મસંયમયોગ ધ્યાનનો માર્ગ. આ છઠ્ઠા અધ્યાય આત્મસંયમયોગમાં ભગવાને ચંચળ મનને કાબૂમાં કરવા માટે ધ્યાનની પદ્ધતિ અને તેના ફાયદા સમજાવ્યા છે. તેમણે કહ્યું કે અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા મનને સ્થિર કરી પરમ શાંતિ અને પરમાત્માનો અનુભવ કરી શકાય છે. આમ આ અધ્યાયનો સાર એ છે કે મનનો સંયમ એ આધ્યાત્મિક ઉન્નતિ માટે અનિવાર્ય છે. અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ ભગવાનનું સમગ્ર સ્વરૂપ. આ સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગમાં શ્રીકૃષ્ણ પોતાના સમગ્ર સ્વરૂપનું જ્ઞાન આપે છે. તેઓ કહે છે કે આ સૃષ્ટિના કણકણમાં તેઓ જ વ્યાપેલા છે અને બધું તેમનામાંથી જ ઉત્પન્ન થાય છે. તેમણે સમજાવ્યું કે તેમને સંપૂર્ણ રીતે જાણવા ખૂબ જ દુર્લભ છે. આ અધ્યાયનો સાર એ છે કે ભગવાન જ આ સૃષ્ટિનું મૂળ કારણ અને સર્વસ્વ છે. અધ્યાય 8 અક્ષર બ્રહ્મયોગ પરમધામની પ્રાપ્તિ. આ આઠમા અધ્યાય અક્ષર બ્રહ્મયોગમાં ભગવાન સમજાવે છે કે મૃત્યુ સમયે મનુષ્ય જેનું સ્મરણ કરતો દેહ છોડે છે તે તેને જ પામે છે. આથી જે હંમેશા ભગવાનનું સ્મરણ કરે છે તે અંત સમયે તેમને જ પામે છે. આ અધ્યાયનો સાર એ છે કે જીવનભર કરેલું સ્મરણ અને ભક્તિ જ અંત સમયે સાચો માર્ગ બતાવે છે. અધ્યાય 9 રાજવિદ્યારાજ ગુહ્ય યોગ પરમ ગુહ્ય જ્ઞાન. આ નવમા અધ્યાય રાજવિદ્યારાજ ગુહ્ય યોગમાં ભગવાન આ જ્ઞાનને સર્વશ્રેષ્ઠ અને પરમ ગુપ્ત ગણાવે છે. તેઓ કહે છે કે જે શુદ્ધ ભક્તિભાવથી તેમને પત્ર, પુષ્પ, ફળ કે જળ પણ અર્પણ કરે છે તેને તેઓ પ્રેમથી સ્વીકારે છે. આમ આ અધ્યાયનો સાર એ છે કે શુદ્ધ અને અનન્ય ભક્તિ એ ભગવાનને પામવાનો સૌથી સરળ માર્ગ છે. અધ્યાય 10 વિભૂતિયોગ ભગવાનનું ઐશ્વર્ય. આ 10મા અધ્યાય વિભૂતિયોગમાં અર્જુનની વિનંતી પર શ્રીકૃષ્ણ સંસારની શ્રેષ્ઠ વસ્તુઓમાં પોતાની દિવ્ય વિભૂતિઓનું વર્ણન કરે છે. તેમણે કહ્યું કે જગતમાં જે કંઈ પણ ઐશ્વર્યવાન, શક્તિશાળી કે સુંદર છે તે બધું તેમના જ તેજના અંશમાંથી પ્રગટ થયું છે.
આ અધ્યાયનો સાર એ છે કે સૃષ્ટિની દરેક મહાનતામાં ભગવાનના દર્શન કરવા જોઈએ. અધ્યાય 11 વિરાટરૂપ દર્શન યોગ ભગવાનનું વિશ્વરૂપ. આ 11મા અધ્યાય વિરાટરૂપ દર્શન યોગમાં ભગવાન અર્જુનને દિવ્ય દૃષ્ટિ આપીને પોતાનું વિરાટ અને ભવ્ય વિશ્વરૂપ બતાવે છે. આખા બ્રહ્માંડને એક જ શરીરમાં જોઈને અર્જુન સ્તબ્ધ થઈ જાય છે અને ભગવાનની સ્તુતિ કરવા લાગે છે. આ અધ્યાયનો સાર એ છે કે ભગવાનનું સ્વરૂપ અનંત અને અકલ્પનીય છે, જે ફક્ત તેમની કૃપાથી જ જોઈ શકાય છે. અધ્યાય 12 ભક્તિયોગ ભક્તિનો શ્રેષ્ઠ માર્ગ. આ 12મા અધ્યાય ભક્તિયોગમાં અર્જુનના પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન કહે છે કે જે ભક્ત પોતાના મનને તેમના સાકાર સ્વરૂપમાં સ્થિર કરીને પરમ શ્રદ્ધાથી તેમની ઉપાસના કરે છે તે જ શ્રેષ્ઠ યોગી છે. તે જ શ્રેષ્ઠ યોગી છે. તેમણે શ્રેષ્ઠ ભક્તના લક્ષણો પણ વર્ણવ્યા. આ અધ્યાયનો સાર એ છે કે ઈશ્વરમાં મન પરોવીને શ્રદ્ધાપૂર્વક કરેલી ભક્તિ એ તેમને પામવાનો ઉત્તમ માર્ગ છે. અધ્યાય 13 ક્ષેત્રજ્ઞ વિભાગયોગ શરીર અને આત્માનું જ્ઞાન. આ 13મા અધ્યાય ક્ષેત્રજ્ઞ વિભાગયોગમાં ભગવાન શરીરને ક્ષેત્ર ખેતર અને તેને જાણનારા આત્માને ક્ષેત્રજ્ઞ ખેડૂત કહે છે. તેમણે સમજાવ્યું કે શરીર નાશવંત છે જ્યારે આત્મા શાશ્વત છે. આમ આ અધ્યાયનો સાર એ છે કે શરીર અને આત્માના ભેદને સમજવો એ જ વાસ્તવિક જ્ઞાન છે. અધ્યાય 14 ગુણત્રય વિભાગયોગ 3 ગુણોનું વિશ્લેષણ. આ 14મા અધ્યાય ગુણત્રય વિભાગયોગમાં પ્રકૃતિના 3 ગુણો સત્વ, સારપ, રજસ, પ્રવૃત્તિ અને તમસ આળસનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. આ 3 ગુણો જ મનુષ્યને કર્મોમાં બાંધે છે. આ અધ્યાયનો સાર એ છે કે આ ત્રણેય ગુણોને ઓળખીને તેનાથી પર થવાથી જ મનુષ્ય મુક્તિ મેળવી શકે છે. અધ્યાય 15 પુરુષોત્તમયોગ સંસારરૂપી વૃક્ષનું જ્ઞાન. આ 15મા અધ્યાય પુરુષોત્તમયોગમાં ભગવાને સંસારની તુલના એક ઊંધા વૃક્ષ સાથે કરી છે જેના મૂળ ઉપર અને ડાળીઓ નીચે છે. તેમણે કહ્યું કે વૈરાગ્યરૂપી શસ્ત્રથી આ મોહરૂપી વૃક્ષને કાપીને પરમપદને પામવું જોઈએ. આ અધ્યાયનો સાર એ છે કે સંસારના મોહમાંથી મુક્ત થવા માટે વૈરાગ્ય અને જ્ઞાન જરૂરી છે. અધ્યાય 16 દેવાસુર સંપદવિભાગયોગ દૈવી અને આસુરી સ્વભાવ. આ 16મા અધ્યાય દેવાસુર સંપદવિભાગયોગમાં ભગવાને દૈવી અને આસુરી સ્વભાવવાળા લોકોના લક્ષણો સ્પષ્ટ રીતે વર્ણવ્યા છે. દૈવી ગુણો મુક્તિ તરફ લઈ જાય છે જ્યારે આસુરી ગુણો નરક અને બંધન તરફ ધકેલે છે. આ અધ્યાયનો સાર એ છે કે મનુષ્ય આસુરી ગુણોનો ત્યાગ કરી દૈવી ગુણોને અપનાવવા જોઈએ. અધ્યાય 17 શ્રદ્ધાત્રય વિભાગયોગ 3 પ્રકારની શ્રદ્ધા. આ 17મા અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગયોગમાં ભગવાને 3 ગુણોને આધારે શ્રદ્ધા, આહાર, યજ્ઞ, તપ અને દાનના 3 પ્રકાર સમજાવ્યા છે. જેવો વ્યક્તિનો સ્વભાવ અને ગુણ હોય છે તેવી જ તેની જીવનશૈલી અને પસંદગી હોય છે. આ અધ્યાયનો સાર એ છે કે આપણે સાત્વિક જીવનશૈલી અપનાવીને આધ્યાત્મિક ઉન્નતિ કરવી જોઈએ. અધ્યાય 18 મોક્ષ સંન્યાસયોગ ગીતાનો સાર અને શરણાગતિ. આ 18મો અધ્યાય મોક્ષ સંન્યાસયોગ સંપૂર્ણ ગીતાનો સાર છે. આમાં ભગવાને કર્તવ્ય, જ્ઞાન, ભક્તિ અને ત્યાગનો સમન્વય સમજાવી અંતિમ ઉપદેશ આપ્યો. બધા ધર્મોનો ત્યાગ કરીને માત્ર મારા શરણે આવી જા, હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. આ સાંભળી અર્જુનનો મોહ નાશ પામ્યો અને તે યુદ્ધ માટે તૈયાર થયો. આ અધ્યાયનો સાર એ છે કે ભગવાનની શરણાગતિ જ મુક્તિનો સર્વોચ્ચ માર્ગ છે.